नमस्कार, वंदे समाचार साथे हूँ लाभांशी तिवारी। नमस्कार मित्रों, हूँ कौशिक मनोहर, आप निहाळी रह्या छो वंदे समाचार। आज आप स्थापत्य एलिगेंस है नरोडा विस्तार में आवेलू है। अँ आज नवमू नोरतु है तो आप जोई सको खेलैयाओं उमंग अने आपणे तेमनी पासेथी जाणवानो प्रयत्न करीशुं के तेओए केवा प्रकारनुं आयोजन करेलू है। आप जे गरबा रमी रह्या छो आपने केवो शोख छे नवरात्रिनो? मने बहु सरस शोख छे नवरात्रिनो અને અમે લગભગ 7 વર્ષથી નવરાત્રી કરી રહ્યા છીએ અને આ અમારું 7મું વર્ષ છે નવરાત્રીનું અને અમારા જે પણ સોસાયટીના રહીશો છે એ બહુ હેલ્પફુલ છે અને અમને નવરાત્રી ઉજવવામાં સારો એવો મદદરૂપ થાય છે। અચ્છા, તમારો શોખ જોયો એના પરથી એવું લાગે તમે ટ્રેડિશનલ ડ્રેસ કેમ નથી પહેર્યો? એકચ્યુઅલીમાં ટ્રેડિશનલ ડ્રેસ મને ગમે છે પણ મને ફોર્મલ વધારે ગમે છે એટલે મેં એવું પહેર્યું છે અત્યારે। નવ દિવસ આપે કેવી રીતે નીકાળ્યા છે? નવ દિવસે મેં સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી ગરબા ગઈને નીકાળ્યા છે અને નાસ્તાનું આયોજન ને બધું કરેલું છે મેં। આપણે સોસાયટીની બહેનો પાસેથી જાણીશું કે તેઓ શું કહે છે। નમસ્તે મેડમ, આજે સોસાયટીમાં ગરબા થઈ રહ્યા છે, જો પાર્ટી પ્લોટમાં બી જતા હતા અને અહીંયા શેરી ગરબા બી, તો તમને કયા ગરબા વધારે પસંદ પડ્યા? શેરી ગરબા વધારે સારા, કેમ કે એમાં એકબીજાનો સંપ અને સહકાર મળી રહે અને એકબીજાની લાગણી જળવાઈ રહે એના સારું શેરી ગરબા સારા પાર્ટી પ્લોટ કરતા। નવ દિવસ દરમિયાન તમે કેવા કેવા પ્રકારના ગરબા રમ્યા? નવ દિવસની અંદર હીચ છે, ત્રણ તાળી છે, ટીમલી છે, બે તાળી છે, અનેક પ્રકારના વિવિધ ગરબા ગાયેલા છે। સોસાયટીનું આયોજન કેવા પ્રકારનું હતું? સોસાયટીનું આયોજન ખૂબ જ સારું હતું, એની અંદર નાના છોકરાઓથી લઈને મોટા તમામને ઇનામ વિતરણ કરવામાં હતું, જે સારા ડ્રેસઅપ હતો, વેશભૂષાનો કાર્યક્રમ કરેલો હતો, એની અંદર તમામને ઇનામ પણ સારા જે પરફોર્મન્સ હતા એ લોકોને તમામને ઇનામ વિતરણ કરવામાં આવેલું છે, જેનાથી એ લોકોને મોટિવેશન મળી રહે। લોકોને કઈ સંદેશ આપશો? લોકોને બસ એક જ સંદેશ આપું કે પાર્ટી પ્લોટ કરતા તો શેરી ગરબા સારા, જે પાડોશીઓ છે એની સ્વચ્છનું આપણે બોન્ડિંગ જળવાઈ રહે એથી સારું કે શેરી ગરબા સારા પાર્ટી પ્લોટ કરતા। ધન્યવાદ। નવરાત્રિનો શોખ નાની બાળાઓનો પણ ખૂબ જ હોય છે, બાળકો પણ ખૂબ રમતા હોય છે, તેમની પાસેથી જાણીશું તેઓ। નમસ્તે બેટા, આ નવરાત્રિમાં આપને કેવું લાગે, કેવો ઉમંગ છે આપને? સારો છે અને મને ગરબાનો બહુ શોખ છે, મને ગરબા ગાવાનું ગમે છે અને આ નવરાત્રિને હું લાઈક આપું છું અને મને ગરબા ગાવાનો બહુ શોખ છે અને મારું નામ છે પ્રીત। નવે નવ દિવસ રમ્યા છો તમે? હા। કેવું લાગ્યું આપને? મસ્ત લાગ્યું, સારું લાગ્યું। આ સોસાયટીના નાના બાળકો પણ છે, તેઓ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે, આપણે એમને પણ પૂછીશું કે તેઓ શું કહેવા માગે છે। બેટા, નવરાત્રી દરમિયાન તમે કેવો એન્જોય કર્યો? બહુ મસ્ત એન્જોય કર્યો અને મસ્ત અમે લોકો એન્જોય કરીએ છીએ અને અમે લોકોને બહુ મજા આવે છે। આ જે ફંક્શન છે એમાં બધા ગરબા કરે છે અને બધા દોસ્તો મળે છે એટલા માટે અચ્છા લાગે છે। તો પાર્ટી પ્લોટમાં વધારે સારું લાગ્યું કે અહીંયા શેરી ઘરમાં સોસાયટીમાં? અહીંયા સોસાયટીમાં કેમ કે વધારે મારા ફ્રેન્ડ્સ અહીંયા છે તો હું એમની સાથે કરી શકું છું એટલે પાર્ટી પ્લોટમાં। હા, આપણે આ સોસાયટીમાં જે ખેલ રહ્યાઓ છે
તેમની પાસેથી જાણીશું કે તેઓ શું કહેવા માંગે છે. નમસ્તે સર. નમસ્કાર. આ નવરાત્રિમાં તમે જે રમી રહ્યા છો તમારા જીવનસાથી સાથે, આપને કેવું લાગી રહ્યું છે? બહુ સરસ લાગે છે અને ગરબીમાં આવું આયોજન થાય અને ઘરના ઘરના ફેમિલી જેવું લાગે, બહુ મજા આવે છે. આવું જ થવું જોઈએ કાયમ માટે. બહુ સરસ છે બધું આયોજન અને સ્થાપત્ય એલિગન્સમાં બહુ સરસ થાય છે અને બહુ આયોજક મંડળને બધી રીતે બધું સપોર્ટિવ છે. અચ્છા, આપ જે રમી રહ્યા છો એ ગરબા કેવા કેવા પ્રકારના ગરબા રમો છો? પરિચાતા ગરબા રમાય છે, અલગ અલગ ફંક્શન થાય છે, ગિફ્ટ પણ અપાય છે. કમિટી મેમ્બર અને એમનું મેનેજમેન્ટ ખૂબ જ સરસ છે. અમે બધા બહુ એન્જોય કરીએ છીએ. બહુ સરસ મજા આવે છે આ સોસાયટીની અંદર. મને સોસાયટીમાં આ રીતનું મેનેજમેન્ટ હોય તો મજા આવે બધાને. તમને કેવું લાગી રહ્યું છે આ જે આયોજન કરવામાં આવ્યું છે અહીંયા, કેવું લાગે છે? બહુ ખૂબ જ સરસ છે. અતિથી એમનું મેનેજમેન્ટ, એનું જે કમિટી મેમ્બર છે, એમનું મેનેજમેન્ટ છે, ખૂબ જ સરસ છે. આપણી પાસે સોસાયટીના પ્રમુખ અને આયોજન કરનાર છે, તો આપણે એમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગે છે. નમસ્તે સર. નમસ્તે. આપના દ્વારા કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું? અમારે અહીંયા ટોટલી સોસાયટી તરફથી, યુવક મંડળ તરફથી, એઝ અ પ્રમુખ અને બીજા સોસાયટીના દરેક સભ્યો તરફથી એક સુંદર આયોજન કરેલ છે, જેમાં અમારી સોસાયટીની જે જનતા છે, અમારી સોસાયટીની જે બહેનો દીકરીઓ બહાર ના જાય ગરબા રમવાને કઈ થઈ, એના માટે અમે અંદર સરસ મજાનું આયોજન કરેલું છે, જેમાં માતાજીના ગરબા, ડીજે, નાસ્તો, માતાજીનો હવન, દશેરા નિમિત્તે માતાજીનો પ્રસાદનું આયોજન કરેલ છે. સરસ રીતે એક મંડળ ઊભું કરીને અમે આ ગરબાનું આયોજન કરેલ છે. આ 9 દિવસ દરમિયાનમાં કયા પ્રકારના આયોજન કરવામાં આવે છે? આ 9 દિવસમાં અમે માતાજીની આરતી, સ્તુતિ, માતાજીનો પ્રસાદ, બેન દીકરીઓ અને છોકરાઓ માટે નાસ્તાનું આયોજન છે, નાના ભૂલકાઓ માટે ઇનામનું વિતરણ કરીએ છીએ, વેશભૂષાનું આયોજન કરેલ છે, જે લોકો સારા ગરબા ગાય છે સોસાયટીના એમને અમે ઇનામ આપીએ છીએ, એક સારી લોણીનું પણ આયોજન કરેલ છે કે દરેકને અમે પ્રોત્સાહન રૂપે ઇનામ, પ્રોત્સાહન રૂપે અમે લોણીનું પણ આયોજન કરીએ છીએ. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગળની અપડેટ માટે જોતા રહો વંદે સમાચાર.